ડેન્ગ્યુના નોંધાયેલા પોઝિટિવ કેસોને પગલે ભુજ શહેર વિસ્તારમાં તેને અટકાવવાના પગલા રૂપે આગામી સમયમાં એક વિશિષ્ટ સાયકલ યાત્રાનું આયોજન કરાયું છે. જિલ્લામાં મેઘમહેર બાદ હાલમાં મચ્છરોના ઉપદ્રવોને કારણે ડેન્ગ્યુ મેલેરિયા જેવા મચ્છરજન્ય રોગો ફેલાયા છે. ડેન્ગ્યુ અને મેલેરિયાના ઘણા પોઝિટિવ કેસો પણ નોંધાયા છે, ત્યારે તે અંગે સર્વે દરમિયાન બહાર આવ્યું છે કે ભુજમાં પશુ પક્ષીઓને પાણી પીવડાવવાના કુંડા છે તેમાં ભરાઈ રહેતા પાણીને કારણે ખૂબ જ વધુ ડેન્ગ્યુના મચ્છરો ઉદ્ભવે છે. ત્યારે આને રોકવા માટે ભુજ શહેર વિસ્તારમાં જ્યાં જ્યાં આવા પાણીના કુંડ અવાળા ભરાઈ રહેતા હોય તેની દર અઠવાડિયે સફાઈ કરવી. ત્યારે આ અનુસંધાને આગામી સમયમાં ભુજ શહેરમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સૌ પ્રથમ તો એક સાયકલ યાત્રાનું આયોજન કરાયું છે અને તે દરમિયાન બેનરો દ્વારા પ્રચાર નહીં કરાય પરંતુ તે દ્વારા અન્ય સ્થળોએ જઈ કામગીરી કરવામાં આવશે. જે ડેન્ગ્યુ છે એ એડીઝ નામના મચ્છરની માદા કરડવાથી થાય છે, આપણે બધા જાણીએ છીએ. મારે અત્યારે ખાસ વાત એ કરવાની થાય કે એને આપણે કેવી રીતના કંટ્રોલ કરી શકીએ. જેમ કેમ ડોક્ટર કેસની તપાસ કરે અને તપાસ કર્યા પછી ડોક્ટરને ખબર પડે કે રોગ કેવો છે અને એનું શું મારણ છે, એવી રીતના છેલ્લા કેટલા થોડા દિવસથી હું ભુજમાં ફરી રહ્યો છું, ગલીએ ગલીએ જઈ રહ્યો છું અને એના કારણે મને ખબર પડી છે કે ભુજમાં ડેન્ગ્યુના મચ્છરોનો મૂળ સોર્સ કયો છે, એટલે ક્યાંથી ડેન્ગ્યુના મચ્છરો પેદા થઈ રહ્યા છે. તો જે એ મચ્છરો છે એ ભુજમાં મોટાભાગે જે ભુજની જે જીવદયા છે અને એના કારણે જે કુંડીઓ અવાડા અને કૂતરાને પાવાની કુંડીઓ અને પક્ષીઓને પીવડાવવાની જે જગ્યાઓ છે ત્યાં જે ચોખ્ખું પાણી ભરાય છે એની અંદર મોટાભાગના મચ્છરના બચ્ચા જોવા મળે છે. તો આ મચ્છરના બચ્ચા જ્યારે ત્યાંથી નીકળીને એડલ્ટ બનીને ઉડે છે અને જ્યારે ડેન્ગ્યુના કેસને કરડે છે ને પછી બીજાને કરડે છે ત્યારે એવી રીતના એ ડેન્ગ્યુનું વહન કરે છે. આને જો આપણે કંટ્રોલ કરવા હોય તો ભુજની જેટલી પણ કુંડીઓ ટાંકીઓ અવાડા અને છાબડીઓ છે એ બધાને દર અઠવાડિયે પૂરી કરવી પડે. તો આ કામ જો ભુજના લોકો કરવા લાગે તો ભુજમાંથી આપણે ડેન્ગ્યુને દૂર કરી શકીએ છીએ. હવે આ કામ કરવું થોડું મુશ્કેલ છે અને એ કારણે અમે ખાસ કાર્યક્રમ લઈને તમારા પાસે આવ્યા છીએ. તો એ કાર્યક્રમની હું વાત કરું કે એ કાર્યક્રમ આપણે કેવી રીતે કરવાના છીએ. એ કાર્યક્રમમાં સૌથી પહેલાં આપણે એક સાયકલ યાત્રા કરવા માગીએ છીએ અને સાયકલ યાત્રાનું નામ છે દેખો ત્યાં ઠાર કરો સાયકલ યાત્રા. એનું નામ એવું એટલા માટે છે કે આપણે આ સાયકલ યાત્રામાં કંઈ બેનરો લઈને ફરવાના નથી કે કંઈ નારા પોકારવાના નથી, પણ શું કરવાના છીએ તો કે મહેનત મજૂરી કરવાના છીએ. બરાબર, શું મહેનત મજૂરી કરવાના છીએ તો કે આપણી સાયકલ લઈ અને આપણે ત્યાં ભેગા થશું ખેંગાર પાર્કની બાજુમાં રવિવારે સવારે 7 વાગે અને ત્યાંથી સૌથી પહેલાં આપણે ઓળખ કરશું ડેન્ગ્યુના મચ્છરની લાર્વા કેવી લાગે છે એની આપણે ઓળખ કરીશું. બધા એકવાર ઓળખી લેશું કે ડેન્ગ્યુની લાર્વા કેવી લાગે છે અને એ પછી આપણે જે વિસ્તારમાંથી આવ્યા છીએ એટલે કે આપણું ઘર જ્યાં છે ત્યાં જ પાછા જશું અને એની બધી જ શેરીઓ ફરી વળશું. એ બધી જ શેરીઓ ફરી વળી અને ત્યાં જેટલી કુંડીઓ છે, જેટલા અવાળા છે, જેટલી છાબડીઓ છે, જેટલું બારે પડેલી એવી વસ્તુઓ છે જ્યાં ચોખ્ખું પાણી ભરાયેલું છે એને આપણે ત્યાં ચેક કરશું અને ત્યાંનો નાશ કરાવશું અને આસપાસ જે લોકો હોય એમને પણ શીખવાડશું કે કેવી રીતના ડેન્ગ્યુના મચ્છર થાય છે અને એનો નાશ કરી શકાય. એ પછી આપણે કલાક એકમાં એ કામ બતાવીને પાછા આવશું. આનાથી બનશે એવું કે એક જ દિવસમાં જો આપણી પાસે વધારે સંખ્યામાં સાયકલિસ્ટ આવશે તો ભુજના મોટાભાગના વિસ્તારને આપણે આવરી લેશું અને એકી સાથે લાખોની સંખ્યામાં આપણે લાર્વાને મારી શકશું અને એના કારણે એકી સાથે ઘણા બધા મચ્છરની ઉત્પત્તિ ઓછી થઈ શકશે. તો આપણો પહેલો પ્રોગ્રામ છે કે જેનાથી આપણે એક જ ઝાટકે ઘણી બધી લાર્વાને દૂર કરવાની નેમ રાખીએ છીએ. આના પછીનો જે બીજો પ્રોગ્રામ છે જેનાથી આપણે લાર્વા કંટ્રોલ કરવા માગીએ છીએ એ છે કે એના પછીના રવિવારે આપણે ભુજવાસીઓને હૃદયપૂર્વક અપીલ કરશું, જેમાં હું તો ઈચ્છું છું કે ભુજના બધા જ આગળ પડતા લોકો હોય, શિક્ષણવિદો હોય, ભુજના રાજકારણીઓ હોય, જે પ્રજામાં લોકપ્રિય છે એવા સેલિબ્રિટી હોય, એ બધા ભુજના લોકોને એ અપીલ કરે કે દર રવિવારે એટલે કે એના પછીના રવિવારે સાંજે 7 વાગે એ લોકો પોતાના ઘરની આસપાસ રહેલી કુંડી કેવાળો કોરો કરી નાખે અને કોરો કરી નાખ્યા પછી બધાને એ વાતની ખબર પડે એટલા માટે ત્યાં એક મીણબત્તી કે દીવો કરે કે જેથી આસપાસના લોકોને ખબર પડે કે ત્યાં આ કામ થયું છે અને એ કારણે એ કામનો પ્રકાશ વધારે ફેલાય. તો આ આપણો બીજો પ્રોગ્રામ હશે. અને ત્રીજો જે પ્રોગ્રામ છે લાર્વા કંટ્રોલ કરવાનો એ થોડો વધારે મહત્વાકાંક્ષી છે, એ એટલા માટે કે આપણે આગળના વર્ષો માટે પણ એમાં ઇન્વેસ્ટ કરવા માગીએ છીએ. એ છે કે આપણે એવા સ્વયંસેવકો ઊભા કરવા માગીએ છીએ કે જે સ્વયંસેવકો કચ્છના અલગ અલગ ભાગમાં જઈને સ્કૂલોમાં ડેન્ગ્યુ વિશે બાળકોને શીખવાડી શકે, ત્યાંના વિસ્તારોનું નિરીક્ષણ કરી અને એ બતાવી શકે કે ત્યાં લાર્વા ક્યાં થાય છે, કેવી રીતે થાય છે અને કેવી રીતના નાશ કરવો. અને એવી રીતે જેમ ભુજમાં આપણે એ કામ કરીએ છીએ એ કામ નળિયામાં થાય, રાપરમાં થાય, માંડવીમાં થાય, મુંદ્રામાં થાય, જ્યાં પણ ડેન્ગ્યુએ માથું ઊંચું છે ત્યાં બધા આપણે
એ કામ કરી અને ડેન્ગ્યુનું માથું નીચું કરીએ, ડેન્ગ્યુને પછાડીએ. તો આવી રીતે આપણે એક નાનો કાર્યક્રમ લઈ અને ભુજની પ્રજા સમક્ષ આવ્યા છીએ. હવે ભુજની પ્રજા આમાં કેટલો ભાગ લે છે એના ઉપરથી એ નક્કી થશે કે ડેન્ગ્યુ જીતશે કે ભુજ.